हेलो फ्रेंड्स, आज આપણે બનાવીશું કેપ્સિકમ મરચા બેસન સાથે મસાલેદાર ભરેલા મરચા। તો તમને પણ એવું મન થઈ જાય છે ને જોતાની સાથે જ અમે પણ બનાવી લઈએ। તો ચાલો સામગ્રી જોઈ લઈશું। તો હવે બનાવવાનું શરૂ કરીએ। હું ભાવના રાઠોડ, મારી ચેનલ રસોઈ કી રાની માં તમારું સ્વાગત છે। कैप्सिकम मरचा मीडियम साइज ना लीधा छे, सारी रीते धोई लीधा छे। डूंगળી समारी लीधी छे। आदू मरचा लसण नी पेस्ट तैयार करीशुं। कटिंग करेला धाणा। हवे आदू मरचा लसण ने खाणी में लई अने चीची लईशुं। धाणा ने पण आपणे आ रीते खांडी लईशुं। डूंगળી ने उमेरी તેને પણ ખાંડી લઈશું થોડી। મીડિયમ સાઈઝનું એક નાનું ટામેટું હોય એટલા ટામેટા ઉમેરીશું અને તેને પણ આ રીતે ખાંડી લઈશું। 300 ગ્રામ જેટલો બેસન લીધો છે અને આ મસાલા હવે એમાં ઉમેરી લઈશું। अर्धी चमची हळदर, स्वाद मुजब मीठू, 1 चमची धाणा जीरू पाउडर, 1.5 चमची जेटलू लाल मरचू पाउडर, 1 चमची गरम मसालो। हवे बधा मसालाने सारी रीते मिक्स करी लईशुं। 2 पड़ी जेटलू तेल उमेरी लईशुं अने थोड़ुं पाणी उमेरीशुं। सारी रीते मिक्स करी लईशुं અને સ્ટફિંગ તૈયાર કરી લઈશું। હવે કેપ્સિકમ મરચાને આપણે સમારી લઈશું। આ રીતે મરચાને વચ્ચેથી કટિંગ કરવાના છે અને 2 ભાગ કરી લેવાના છે। નાની સાઈઝના કેપ્સિકમ મરચા લેશો તો એકદમ કૂણા હોય છે, બી નથી હોતા તેમાં। आ रीते बधा ज केप्सिकम मरचा ने कटिंग करी लईशुं अने जे आगळनो डीटियावाळो भाग होय ते मैं काढी लीधो छे, जेथी करीने आपणा मरचा फटाफट थई जाय। हवे स्टफिंग भरी लईशुं। तैयार करेला स्टफिंग ने आ रीते केप्सिकम मरचा में आपणे भरी लईशुं। आ रीते बधा ज मरचा ने भरी लेवाना छे। तो हवे आपणा बधा ज मरचा भराई गया छे। जोई शको छो तमे। आ भरेला मरचा खूब ज स्वादिष्ट लागे छे आ रीते बनाववाथी। तो हवे एक पेन में 3 થી 4 पड़ी जेटलू तेल गरम थवा मूकी दईशुं। जीरू थी वगार करीशुं आपणे। चपटी हींग उमेरी लईशुं अने भरेला मरचाने आ रीते सेट करी लईशुं अंदर। अने हळवा हाथे तेने बराबर तेल में मिक्स करी लईशुं। अने हाँ फ्रेंड्स, गैसनी फ्लेम एकदम लो ज राखवानी छे। अंदरनो मसालो चढ़ी ना जाए त्यां सुधी आपणे मरचाने चढ़वा दईशुं, એટલા માટે ગેસની ફ્લેમ લો જ રાખીશું। હવે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું। વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું છે અને પલટાવતા રહેવાનું છે। આ રીતે ફેરવી ફેરવીને મરચાને આ રીતે સેટ કરવાના છે। ફરીથી ઢાંકણ ઢાંકી અને પછી આપણે તેને ચઢવા દઈશું।
ચેક કરી લઈએ આપણા મરચાં થયા છે કે નહીં. ધીરે ધીરે આ રીતે ફેરવતા રહેવાનું છે. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સ્વાદિષ્ટ દેખાય છે આપણા ભરેલા મરચાં. આ કેપ્સિકમ મરચાં ભરેલા ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે પણ ટ્રાય કરજો એકવાર. જો તમને આ રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં કહેજો કે કેવી લાગી આ રેસીપી. અને હા ફ્રેન્ડ્સ, મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.